હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી સિંગદાણા બટાકાની ખીચડી. આ ખીચડી એટલી ટેસ્ટી લાગે છે કે ગમે ત્યારે સાંજે કે તમે ભૂખ લાગે ત્યારે કે એમને પણ બનાવીને ખાઈ શકો છો નાસ્તામાં, અને ફરાળમાં કે વ્રતમાં તો આપણે ખાઈ જ શકીએ છીએ. અને એટલી ટેસ્ટી અને ઝટપટ બની જાય છે. તો એના માટે અત્યારે આપણે ખીચડી બનાવવા માટે આજે આપણે કઢાઈની અંદર બનાવીએ છીએ. એક નોનસ્ટિક કઢાઈ લીધી છે, એની અંદર મેં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. ત્યાર પછી એની અંદર જીરું લેવાનું છે, અડધી ચમચી જેટલું. હવે આની અંદર આપણે મીઠા લીમડાના પાન લઈએ છીએ. ત્યાર પછી મેં 1 લીલું મરચું, 1 ઇંચનો ટુકડો આદુનો છીણીને લીધો છે, અને 1 ટામેટું એને કટ કરીને લીધું છે, એ લઈ લેવાનું છે. અત્યારે આપણે કઢાઈમાં બનાવીએ છીએ. જો તમારે ફટાફટ કુકરની અંદર બનાવવી હોય તો એની રેસીપી પણ મેં ચેનલ પર ઓલરેડી મૂકેલી છે, જેની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. ત્યાર પછી આની અંદર અડધી ચમચી હળદર લઈ લેવાની છે, અને આને બધું બરાબર મિક્સ કરી અને ઢાંકી અને 1 મિનિટ ચડવા દેવાનું છે. કારણ કે છાંટા ઉડે એટલે શરૂઆતમાં થોડી વાર ઢાંકી દેવાનું જ્યારે વઘાર કરીએ ત્યારે. હળદર જો ફરાળમાં તમે ના ખાતા હોય તો તમારે હળદર સ્કીપ કરી દેવાની. હવે આને ઢાંકી અને ટામેટાને સોફ્ટ થાય ત્યાં સુધી આને 2 થી 3 મિનિટ જેવું ચડવા દેવાનું છે. આપણા ટામેટાં છે એ થોડા સોફ્ટ થઈ ગયા છે, અને એકદમ ગળી જવા દેવાની જરૂર નથી, અધકચરા રહેશે તો ચાલશે. ત્યાર પછી મેં આ 4 મીડિયમ સાઇઝના બટાકાને બાફી અને આ રીતે કટ કરી લીધા છે. બટાકાના આ રીતે થોડા થોડા મેશ કરી લેવાના છે કે જેથી ખીચડી છે એકદમ સરસ લચકા પડતી બનશે. મોટા ટુકડા હોય આ રીતે તોડતું જવાનું અને થોડા થોડા મેશ પણ કરતું જવાનું. હવે આપણે આની અંદર આપણા જે બટાકા છે એ સરસ વઘારમાં મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર મસાલા કરીશું. તો મસાલામાં આપણે તીખાશ માટે અત્યારે મરી પાવડરનો ઉપયોગ કરીએ છીએ. તમે લાલ મરચું પાવડર લેવું હોય તો લાલ મરચું પાવડર પણ સાથે લઈ શકો છો, અને તીખું લીલું મરચું વધારે લેવું હોય તો એ પણ લઈ શકો છો. પણ મરી પાવડરથી આનો ટેસ્ટ બહુ સરસ લાગશે. અડધી નાની ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરીએ છીએ. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ છીએ. હવે આપણે ખાંડ લેવાની છે. તો જે વ્રત ઉપવાસમાં આપણે ડુંગળી લસણનો કે ઉપયોગ નથી કરતા, એટલે એમાં લીલો મસાલો અને ખટાશ ગળાશનું પ્રમાણ સરખું રાખીએ તો એ સ્વાદમાં સરસ લાગે છે. એટલે આપણે 1.5 ચમચી જેટલી ખાંડ લીધી છે. ત્યાર પછી મેં આ સિંગદાણાનો અધકચરો ભૂકો કરીને લીધો છે. મેં 1 કપ સિંગદાણાને આ રીતે ભૂકો કરી અને મિક્સરમાં પલ્સ મોડ પર અધકચરો ભૂકો કરી લીધો છે. તમે ખાંડીને પણ લઈ શકો છો, અને તમે ઘરમાં જો સિંગદાણાનો ભૂકો તૈયાર રાખતા હોય તો આ બનાવતા જરાય વાર નહીં લાગે, કારણ કે બટાકા બાફી અને ફટાફટ તૈયાર થઈ જાય છે. હવે આને સરસ મિક્સ કરતું જવાનું છે અને બટાકાને થોડા મેશ કરતું જવાનું છે. અત્યારે આ થોડી ડ્રાય દેખાય છે, તો એના માટે પણ આપણે આગળ પ્રોસેસ કરશું. એક વખત પહેલાં બધું સરસ મિક્સ થઈ જવા દેવાનું. જો આ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી થોડા પાણીના છાંટા અંદર નાખી દઈશું કે જેથી આ સરસ ખીચડી છે એ લચકા પડતી થઈ જાય. આવું કરવાથી ખાતી વખતે ડ્રાય નહીં લાગે અને બહુ સરસ લાગશે. દહીંની સાથે કે છાશની સાથે તો આ ખીચડી બહુ સરસ દેખાય છે, ખાવામાં બહુ સરસ લાગે છે. હવે તમે જુઓ અત્યારે કેવી સરસ લચકા પડતી થઈ ગઈ છે. આ રીતનું આનું ટેક્સચર હોવું જોઈએ. અને આ પેટ પણ ભરાઈ જાય છે. એમને પણ બાળકોને નાસ્તામાં આપણે આ બનાવીને આપી શકીએ છીએ. મોટા ટુકડા છે એને થોડા તોડી લેશું. હવે આપણે
આની અંદર લીંબુ નાખવાનું છે. તો છેલ્લે લાસ્ટમાં આની અંદર લીંબુ નીચોવી દેવાનું છે. અત્યારે મેં અડધું લીંબુનો રસ લીધો છે. તમારે વધારે લેવો હોય તો હજી વધારે લઈ શકો છો, પણ ટામેટાની પણ ખટાશ હશે એટલા માટે મેં અડધું લીંબુ લીધું છે. ત્યાર પછી ઉપરથી ફ્રેશ કાપેલી કોથમીર લઈ લેવાની છે. અને સરસ એક વખત મિક્સ કરી અને ગેસ છે એ આપણો બંધ કરી દેવાનો છે. હજી તમને થોડી લચકા જેવી કે હજી થોડી મેશ થયેલી ગમે તો તમે બટાકાને મેશ કરીને થોડું પાણીનો છાંટા મારી અને હજી 1-8 મિનિટ જેવું કૂક કરી શકો છો. તો આ રીતે આપણી ફરાળી સિંગદાણા બટાકાની ખીચડી છે એ એકદમ ચટપટી ટેસ્ટી એવી ખાટી મીઠી તીખી તૈયાર થઈ ગઈ છે. તો તમને રેસીપી ગમે તો તમે એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.